हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशू धाबा पर मळती एकदम हेल्दी एवी पंचमेल दाळनी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो पंचमेल दाळ बनाववा माटे मैं तुवेरनी दाळ, अड़दनी दाळ, चणानी दाळ, मगनी छड़ी दाळ और मगनी फोतरावड़ी दाळ आ बधी ज दाळ 1/4 कपना मापथी लई लीधी छे, जेने आपणे कुकरमां एड करी दईशुं। अहीं जो मसूरनी दाळ होय तो तमे मसूरनी दाळ पण एड करी शको। हवे बधी ज दाळने कुकरमां एड कर्या बाद एने पाणीथी साफ करी लेवानी छे अने आ पाणी छे काढी लेवानुं छे। त्यारबाद हवे आपणे आ दाळने बाफवा माटे अहीं 1.5 कप जेटલું पाणी उमेरीशुं। तमे दाळ बाफती वखते मीठું અને હળદર છે ઉમેરી શકો। મેં અત્યારે હળદર કે મીઠાનો ઉપયોગ નથી કર્યો। કુકર બંધ કરી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર 4 સીટી થાય ત્યાં સુધી એને બાફી લેવાની છે। ત્યારબાદ આપણે એમાંથી પંચમેલ દાળ બનાવીશું। तो हवे दाळ बफाईने तैयार थई गई छे। चेक करिए तो तमे जोई शको छो एकदम परफेक्ट दाळ बफाणी छे। हवे आपणे अत्यारे तमे जोई शको छो एकदम दाळ छे ठीक छे। तो आपणे अर्धाथी पोणो कप जेटલું पाणी उमेरी अने एक वखत मिक्स करी लेशुं अने त्यारबाद आ दाळनो वघार करीशुं। तो वघार माटे अत्यारे मैं एक मोटी कढ़ाई लीधी छे, जेमां 1 टेबलस्पून जेटલું तेल गरम कर्युं छे। तेल गरम थाय एटले हाफ टीस्पून जेटલું जीरुं, एक सूकું लाल मरचुं, 1/4 टीस्पून जेटली हींग उमेरी देशुं અને ત્યારબાદ આ દાળ છે એમાં લસણ ડુંગળી વપરાતા હોય છે। તો અહીં મેં 5 કળી લસણની અને એક નાનો ટુકડો આદુનો છે એને ઝીણા સમારી લીધા છે અને ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળી છે એને પણ ઉમેરી દેશું। તમે જો લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરો। અને ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દેશું અને એક તીખી મરચી છે એને ઉમેરવી અને ત્યારબાદ આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કર્યા બાદ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે એને 5 થી 7 મિનિટ માટે સોતે કરવાનું છે। ડુંગળી છે કાચી ન રહી છે એનું ખાસ ધ્યાન રાખવું। तो लगभग 5 થી 7 मिनिट जेवो समय थशे एटले डुंगળી छे एकदम श्रिंक थई जशे अने सरस रीते कूक थई जशे। त्यारबाद हवे एड करीशुं 2 टेबलस्पून जेटली कसूरी मेथी। कसूरी मेथी આવી રીતે વઘારમાં એડ કરવાથી દાળમાં સુગંધ ખૂબ જ સરસ આવે છે। અને ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું ટમેટું છે એને ઝીણું સમારી લીધું છે એને ઉમેરી દેશું અને હવે આ બધી વસ્તુને 1 થી 2 મિનિટ માટે આપણે કૂક કરવાની છે। ત્યારબાદ મસાલા કરીશું। तो मसाला पण एकदम सिंपल है, जेमां 1 टीस्पून जेटलो धाणा जीरुं पाउडर, 1.5 टीस्पून जेटલું लाल मरचुं, मैं कश्मीरी मरचुं वापर्युं छे અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું। બસ આ 3 જ મસાલા કરવા અને હવે બધી વસ્તુઓને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરવાની છે। તો અહીં જેમ જેમ ટમેટા છે સોફ્ટ થતા જશે એમ એમ મેશી બનતા જશે અને તેલ છૂટું પડવા લાગશે। તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે। તો હવે આપણે જે દાળ બાફીને તૈયાર કરી હતી એ એડ કરી દેશું અને મિક્સ કરી દેશું। જો દાળની કન્સિસ્ટન્સી થોડી તમને ઠીક લાગે તો થોડું પાણી ઉમેરી દેવાનું। હું અત્યારે કુકરમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીને જે બચેલી દાળ છે એને પણ આમાં ઉમેરી દઈશ અને ત્યારબાદ આપણે હવે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર એને 5 થી 7 મિનિટ માટે ઉકાળવાની છે, જેનાથી બધા જ મસાલાનો ફ્લેવર છે દાળમાં આવી જાય। તો 5 થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે। તમે જોઈ શકો છો દાળ ઉકળીને તૈયાર થઈ ગઈ છે અને એની કન્સિસ્ટન્સી આ ટાઈપની હોવી જોઈએ। તો હવે આપણે સૌથી છેલ્લે અહીં કોથમીરના પાન અને તીખી મરચીની સ્લીટ ઉમેરી દેવાની છે અને ત્યારબાદ મિક્સ કરી દેશું અને ગેસ બંધ કરી દેશું અને એને 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને સીજવા દેવાની। ત્યારબાદ આપણી આ ઢાબા પર મળતી પંચમેલ દાળ છે એ સર્વ કરવા માટે તૈયાર થઈ જશે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।